વેલકમ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ ચટપટુકાઠિયાવાડ. આજે આપણે બનાવવાના છીએ આમળામાંથી બનતું હેલ્ધી એવું ટેસ્ટી આમળાનું જ્યુસ બનાવવાના છીએ. તો આમળાનું જ્યુસ બનાવવા માટે થઈને અહીંયા સામગ્રી આપણે રેડી રાખેલી છે. તો એના માટે અહીંયા મેં 3 આમળા લીધેલા છે, સાથે થોડા ફુદીનાના પાન, નાનો એવો આદુનો ટુકડો અને મરી પાવડર અને સંચળ પાવડર ટેસ્ટ માટે લીધેલો છે. તમારે આમળાના જ્યુસને ગળ્યું બનાવવું હોય તો સાથે તમે સાકર અથવા તો ગોળ પણ એડ કરી શકો છો. અહીંયા આમળાનું જ્યુસ બનાવવા માટે થઈને સૌ પહેલાં આપણે આમળાને રફલી એવા કાપી લેવાના છે. આવી રીતે એક એક ટુકડા કરી અને આપણે મિક્સર જારની અંદર એડ કરતા જશું. શિયાળો આવે એટલે એકદમ હેલ્ધી એવા આ આમળાનું જ્યુસ બનાવીને પીવાનું અચૂક રાખવું જ જોઈએ, કારણ કે આમળા છે આપણા શરીર માટે અત્યંત ગુણકારી એવું ફ્રૂટ છે અને આપણા આંતરડા માટે અને એ સિવાય આપણા વાળ માટે, આપણી સ્કિન માટે, આપણા પૂરા બોડી માટે આમળા છે એ ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ ગુણકારી છે. તો એનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. અને જો આમળાનો રસ ન ભાવતો હોય તો આમળામાંથી કેન્ડી બનાવીને પણ તમે તમારા બાળકોને અને ઘરના સદસ્યોને ખવડાવી શકો છો. તો આની પહેલાં પણ આપણે આમળાની કેન્ડીની રેસીપી શેર કરેલી છે, જેની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે. અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે રેસીપી તમને કેવી લાગે છે. હવે આપણે આમળાના ટુકડા છે અહીંયા રેડી થઈ ગયા છે. મિક્સર જારમાં આપણે આમળાના ટુકડા કરી અને લઈ લીધેલા છે. તો સાઈડમાં રાખેલો આદુનો નાનો એવો ટુકડો એ પણ આમાં એડ કરી દઈશું, જે ટેસ્ટમાં તો વધારો કરશે જ અને સાથે સાથે આપણા બોડીમાં પણ ખૂબ જ ફાયદો કરશે. સાથે ફુદીનો પણ એડ કરીશું અને મરી પાવડર અને સંચળ પાવડર પણ એડ કરેલો છે. એ બધું મિક્સ કરી અને પહેલાં એમનેમ કોરે કોરું આપણે ક્રશ કરી લઈશું. એને કોરું ક્રશ થઈ ગયું છે તો હવે એની અંદર આપણે થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને આ ફરતી કોર જે ચોટેલું હોય છે, જારની ફરતી કોર, એને આપણે આવી રીતે ચાકુની મદદથી પાણીમાં મિક્સ કરી અને ફરીવાર આપણે એને બ્લેન્ડ કરી લેવાનું છે, વાટી લેવાનું છે અને આપણું આમળાનું જ્યુસ આપણે રેડી કરી લેવાનું છે. તો અહીંયા વટાઈને રેડી થઈ ગયું છે અને આપણું આમળાનું જ્યુસ અહીંયા રેડી છે, પણ એમાં ફાઈબરનો ભાગ ખૂબ જ રહેલો હોય છે, એટલા માટે થઈને આપણે એને ગાળી લેવાનું છે. બીજો વધારાનો જે જ્યુસનો ભાગ છે એ પણ આપણે ફરી ગળણીમાં એડ કરી દઈશું અને એને પણ આપણે ગળણીમાં ગાળી લેવાનું છે. અને ચમચીથી આવી રીતે પ્રેસ કરતા જવાનું છે, જેને કારણે આમળાનો જેટલો પણ રસ છે એ બધો જ રસ છે એ ગળાઈ જાય. આપણે આમળાનું જ્યુસ છે એ ગળાઈને રેડી થઈ ગયું છે. તો એનો ફાઈબરનો જે પાર્ટ છે એને ફેંકી ન દેતા એક પ્લેટમાં આપણે એને લઈ લેવાનું છે અને એને આપણે આવી રીતે પ્લેટમાં લઈ અને એને હાથ વડે આવી રીતે ફેલાવી દેવાનું છે, છૂટું છૂટું પાડી અને એને તડકામાં સૂકવી દેવાનું છે. અને એની અંદર સંચળ અને મરી પાવડર બે મિક્સ કરેલું હોય છે, એટલે ખારું તો હોય જ છે. તો સૂકવી અને એનો મુખવાસ તરીકે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણું જ્યુસ છે અહીં રેડી થઈ ગયું છે. હવે એને ટેસ્ટમાં વધારો કરવા માટે થઈને જો તમે વેઇટ લોસ કરવા માગતા હોય તો એના માટે થઈને તમે એમાં મધ 1 ચમચી એડ કરી શકો છો. તમને ટેસ્ટ વધુ જોઈતો હોય તો તમે એમાં ગોળ પણ એડ કરી શકો છો અને સાકર પણ એડ કરી શકો છો. અહીંયા હું 1 ચમચી મધ એડ કરી રહી છું. તો મધ છે એ ચમચીમાં આવી રીતે ચોંટી જતું હોય છે, તો એવું ન થાય માટે થઈને ફરીવાર આપણે ચમચીમાં આવી રીતે બધું જ મધ છે એ લઈ લેવાનું છે અને ત્યારબાદ આપણે એને જ્યુસમાં આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું આમળાનું જ્યુસ છે અહીંયા રેડી થઈ ગયું છે. જે લોકો વેઇટ લોસ કરતા હોય છે એ લોકો માટે પણ
આ આમળાનું જ્યુસ છે એકદમ ગુણકારી છે, પણ ખાલી ધ્યાન એ બાબતનું રાખવાનું છે કે ખાલી પેટે જ આ આમળાનું જ્યુસ જો લેવામાં આવે તો એના ફાયદા અનેક થાય છે. તો અહીંયા આપણું આમળાનું જ્યુસ રેડી થઈ ગયું છે મિત્રો. રેસીપી ગમે તો એક લાઈક જરૂરથી કરી દેજો અને આપણા મિત્રો અને ફ્રેન્ડ સર્કલમાં આ રેસીપી જરૂરથી શેર કરી લેજો. અને પહેલી વાર જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો આવી નવી નવી રેસીપીસ જોવા માટે થઈને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરીવાર આવી નવી નવી રેસીપીસ લઈને આવીએ. ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.